હેલો ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેક્શનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત છો. આજના આ વિડીયો સેક્શનમાં આપણી સમક્ષ 6 તારીખથી લઈને 10 તારીખ સુધીનું જે શિડ્યુલ CBT એક્ઝામ માટેનું આવ્યું છે તે તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો આશા કરું છું તમે વિડીયોને અંત સુધી જોશો અને તેને સમજશો અને તમારા એક્ઝામ આ શિડ્યુલના અંદર છે કે નહીં તમારે તેની ઇન્ફોર્મેશન પૂરેપૂરી મળી રહેશે. હાલમાં તમારા સામે જે શિડ્યુલ છે તે શિડ્યુલ 6 તારીખથી લઈને 10 તારીખ સુધીનો દર્શાવેલ છે, જેના અંદર ગુજરાત સ્ટેટના અંદર અમદાવાદ, ભાવનગર, જામનગર, રાજકોટ, સુરત અને વડોદરા આ ટોટલ 6 રાજ્યોના અંદર ડિસ્ટ્રિક્ટના અંદર એક્ઝામ થવાની છે. આ એક્ઝામના અંદર 2018ના મોસ્ટલી 2018ના અંદર જે એડમિશન થયેલ છે, એટલે કે 76 બેચના જે સ્ટુડન્ટ છે મોસ્ટલી તેવા તાલીમાર્થીઓની છે. ઘણા 1 વર્ષના તાલીમાર્થીઓની પણ એક્ઝામ હશે. તો તમે આના અંદર તમે ચેક કરી લેજો કે તમારી હોલ ટિકિટ કે તમારું નામ આ લિસ્ટમાં છે કે નહીં. તમારે આ લિસ્ટમાં નામ ચેક કરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સના અંદર તમારે PDF આપેલી હશે, ત્યાંથી તમે PDF ડાઉનલોડ કરીને તમારો જે રોલ નંબર છે, ટ્રેની રોલ નંબર જે અહીંયા આપેલા છે, એ ટ્રેની રોલ નંબર તમે નાખીને તમે તમારું એક્ઝામ આ શિડ્યુલ 6 થી 10ના અંદર છે કે નહીં તે ચેક કરી શકો છો. જો છે તો તમારે અહીંયા ડેટ અને ટાઈમિંગ આપેલા છે, તમે ત્યાંથી તે જોઈ શકો છો. બરાબર. જો તમારે આ રીતના સર્ચ કરતાં ન આવડતું હોય તો તમારે નીચે ડિસ્ક્રિપ્શનના અંદર કઈ રીતના હોલ ટિકિટ ચેક કરવી તેની પણ લિંક આપેલી છે. તેના વિડીયો થકી તમે તમારી NCVTની પોર્ટલ પર ટ્રેની પ્રોફાઇલમાં જઈને તમે તમારી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકો છો. જો હોલ ટિકિટના અંદર ડેટ અને ટાઈમ આવી જશે તો તમારે ખ્યાલ આવી જશે તમારી એક્ઝામ 6 થી 10ના અંદર છે કે નહીં. આશા કરું તમારે પૂરી ઇન્ફોર્મેશન મળી ગઈ છે. ન સમજમાં આવે તમે વિડીયોના નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો. તમારે સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. નવા શિડ્યુલ સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો.